તમારી થાપના અન ચાંદલીએ લીધો રંજીત મેં ઓળખ્યા પરિવારને વચન દીધું ગળું પતી જાય ભલે પતી જાય નબળું તો મૂકવું જ નથી. નબળું તો રંજીત મૂકવું જ નથી. ભલાયું ભલાયું પણ કરમે રે હાય વાય આપા કડું કાની માલી પા એ મારો થાન ગાઠો માયલો જો નવા સંગી બાળો સાહેબ ધર્મ બધું એક ને એક છે. ખેતલો કહેતો હોય, ચરમાડીઓ કહેતો હોય, વાસંગી કહેતો હોય, ભુજીઓ કહેતો હોય, ભીમડીઓ કહેતો હોય, ધર્મ બધું એક જ છે. પણ જે પંથમાં જાવ ને એમ એના નામ ફરી જાય ભાઈ. બાર ગામે બોલી બદલે તેરે બદલે શાખા બુઢાપણમાં કેસ નો બદલે તોય કે લાખા. પણ આપા ખેતલા આપા ભુજીયાને મારા વાસંગીને યાદ કરવાનું ચિરાગ ઉત્તર ગુજરાતમાં લઈ જવા છે. વડકિયા પરિવારને ઘડીક વાર ઉત્તર ગુજરાતમાં લઈ જાવ પણ કેવા ગો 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 મારો ગો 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 મારો ગો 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 મારો ગો મધણે આ ભાડો એ ગો મધણે એ કેતો ભગત ને કમ્મા ઘણી વાલા એ ભૂતિયા નાગની ને રસે એની દયા થી રસે વાલા આ કાના ભાઈ પરમાર એ ભૂતિયા નાગની ને રસે એની દયા થી લે રસે વાલા અરે ગો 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 મારો ગો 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 મારો ગો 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 મારો ગો મધણે હા ગો મધણે એક કેતો ભગત ને કમ્મા ઘણી વાલા આ મારી રવિ ગાંડાની મોજ ગુજરાતમાં ઘોડલે ગો ઘરમાં મારી પરશુરામ કે તમારી ફરસી જાલી નો રે મારી હિંગડા મારા હાથમાં ભાઈ પણ બતાવા મેર દોન બાવડિયા ને મારી હિંગડા એ તેદી હેડા આવ્યા તા મારી હિંગડા જતણા હેડા હિંગળાજ હોય મારે જેદી થીંગો ધણી અન હિંગળાજ માને બાપ પણ મારી હાજા તાજા તારા છોરુડા ને માં હિંગળાજ રાખજે એ મારી બધોય પ્રતાપ મારે અહીંયા હિંગળાજ નો મારી ક્યાં વહી ગયું મારું રવિડા ગાંડાનું ધર્મ ગોસ્વામીનું ધર્મ પણ બેઠી મારી પાકિસ્તાનના ખોપરાની માથે જો મારી ગાંડી હિંગડા સાહેબ હિન્દુસ્તાનની ધરતી માથે જ્યાં જ્યાં નજર માંડો ને ગામો ગામ શેરીનો કરણભાઈ એક ખૂણો એવો નહીં આપણું ધર્મ હિંદવાનું નહીં બેઠું હોય ભાઈ
રંજીત પાકિસ્તાનની ધરતીને પાકિસ્તાનના ખોપરાની માથે મારી અમીજાન હિંગરાજ બેઠી છે ભાઈ. પણ દીવ ઉગે ને એટલે પાકિસ્તાનનો સુબો હોય ને મારી હિંગરાજને સલામ કરવું પડે. અંબીજાન અંબીજાન આપણે માં કન્યા અમીજાન કે મારી હિંગરાજને હો. અમીજાન અમારી લજિયા રાખે છે મૈયા. પણ કોઈ પાકિસ્તાનની માલપાથી કોઈ આતંકવાદી ધધડિયા વાળો બંદૂક વાળો એ અમારા હિન્દુ માથે મીટ માંડે અને મારી હિંગડા કે જો બેઠી થાઉં જો આંખના લોચનિયા જો બહાર નો કાઢી લઉં ને તો મારા રવિડા ગાંડાનું ગાંડું ધર્મ મારી હિંગડા જ ન હોય. રામ રૂવે લક્ષ્મણ રીઝવે તમે કેમ રહો છો મારા રામ? પણ હજી નો આવ્યો મારો અંજની નો જાયો હનુમાન. એ તેથી વારું કરવામાં સીતાની વારું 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 પણ લંકા ઠેકી ધોર લંકા ગયા લેવા માતા સીતાની જો ને તારે બાળ હનુમાન જો ને સંભાળ. રામચંદ્ર ભગવાન હતા ને મહાપુરુષ હતો ભાઈ. ઈ લંકાની દોઢી માથે જેથી લંકાના રણ માથે રાવણ જેથી સીતા માતાનો હરણ લઈ અને પુષ્પ વાટિકાની માલ પર સીતા મૈયા બેહી ગયા ને રામની સેનાની માલ પર એક જ બલવાન એવો હતો વીર હનુમાન. માતા આંજણી નો જાયો ભાઈ. જેવું વાવો ને એવું ઉગે ભાઈ. એ લંકાની વચ્ચે એક દરિયો હતો, સમુદ્ર હતો. એ ઠેકીને લંકાની માલપા પોગે ને એવો હનુમાન મહાવીર બળિયો એક જ હતો ભાઈ. એ લંકા ઠેકી પર લંકાની માલપા હનુમાનજી મહારાજ ગયા. એક વૃક્ષની માથે વાનર બેઠો હતો. આ વાત બહેનોને ખાસ મગજમાં ઉતારવા જેવી છે. હું વાત કરું ને બહેનોને ખાસ ઉતારવાની છે. એ હનુમાનજી મહારાજ વૃક્ષમાં બેઠા હતા ને સીતા મૈયા એક વૃક્ષની નીચે બેઠા હતા ને એક નાની એવી ડબ્બીની માલપા સિંદૂર લઈ અને સીતામાં કપાળની માલપા હેથો પૂરતા હતા. હે સીતામાં કપાળની માલપા હેથો પૂરતા હતા. તેથી હનુમાન વીર સીતામાને હેથો પૂરતા જોઈ ગયા ને એક વાનર નીચે આવીને માને પ્રણામ કરી, માં તમે આ કપાળની માલ પર શું કરો છો? અને એક ભારતની યાર નારીએ એ હનુમાનજી મહારાજને જવાબ આપ્યો હતો કે વાનર આ હેથો પુરુષ છું ને મારા ભરથારની આયુષ વધી જાય, મારા ઘરવાળાની આયુષ વધી જાય ભાઈ, કે મારા રામની આયુષ વધી જાય. જો એક હેથો પૂરવાથી મારા રામની જો આયુષ વધી જતી હોય ને તો જગતના ચોકમાં જો આખો સિંદૂરે રંગાઈ જાવ અને મારા રામને જો અમર ન કરું ને તો માતા આંજણીનો જાયો વીર હનુમાન નો કહેવાય. હા કાનાભાઈ પરમાર. હા રામ નારે નામની રે મને લેર લાગી. એ સીતા તારા રામની મને લેર લાગી. વન રાતે વનમાં રામે મધુલી બનાવી રે. બોલાવો બોલાવો મારી પાવાની દેવી કાળકાને બોલાવો.
રવિડા મારી બાવા વાળી મારી કાળકાના કામ ઉતરે મારા ઓળખ્યાના માંડવાનો મહેમાન ઉતરે ઉતરે મારી કાળકા દેવી મારી દેવ ઉતરે મારા ગાડુ બાપાના નામ ઉપર મારા દેવા બાપાના નામ ઉપર 200 રૂપિયાથી વધારે મારી ગઢ પાવાની કાળકા કાયમ ને માટે જાદુ આપે હો પેલો પાવો કોને રચ્યો ધરતીએ માંડા મારી કાળકા મંડા નાડ્યો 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 તૂટે શેષનાગની એ ઓલા ધીમા ધીમા મેલો પાપ એ આયવા નોરતા નામ દાડા ભવાની રમે કાળકારે લો રમે રમે આ કઠોળ એ બાવાની ખાતરાણી બાળી રમે રાત મારે રો એ ફૂમ ફૂમ ના પગલા પાડ્યા માડી ના હે તજડા ફૂમ ફૂમ ના પગલા પાડ્યા માડી ના હે તજડા ગવા મામા વાહ મારે વાહ મારા ઓળખિયાના ફુવાની મોજ વાહ એ મારી કાળકા દાદુ આપે આ બીજી ઓળખ્યા જો બા એ બાવાની દેવી ને રે કડલા રે શોભે એ શોભે હીરાનો હાર બાવા ગઢવાળી એ શોભે હીરાનો હાર બાવા ગઢવાળી એ બાવાની દેવી ને રે ચાદર શોભે એ શોભે સોનાનો હાર બાવા ગઢવાળી અને મારી રવિડા ગાંડાની કાળકા આવે ને એની આયરે મારો ઉજ્જૈન નગરીનો નીલા ફેરવ આવે સોનું ફેરવ આવે પણ કેવો એ ફેરવા રમે દાદો ફેરવા રમે રમવા આવે
રમવા આવે એ ઉજ્જૈન વાળો ઉજ્જૈન વાળો ઉજ્જૈન વાળો ઉજ્જૈન વાળો ઉજ્જૈન વાળો ભૈરવ ઉજ્જૈન વાળો રમવા આવે રમવા આવે રમવા આવે રમવા આવે જોગી બાવલિયા ભેરા રમવા આવે એ બાબો ગઢ ગિરનારથી આવ્યો બાવળીએ ગાંજો પીધો ગાંજો રે પીધો બોલાવો બોલાવો મારો મહાણના ડાળવા વાળી મેલડીને મારા રવિડાનું મનનું માદળિયું મારું શમશાનનો રાજા મારી મહાણ વાળી મેલડી સાહેબ મેલડી એવી દેવ છે ને જો જીવતા લેણું ભૂલાઈ ગયું હોય ને અને જો મરી ગયેલાના 4 કાંઠિયાના નારિયેલ નો લઉં તો દુનિયાની માલપા મને મહાણના ઝાડવા લાગી જાય અને એટલું તો નહીં પણ મારી મેરડી કે જો 4 નારિયેલ દેતા ભૂલી જાય શમશાનની માલપા સબ મૂકી દો એને લાકડા ખડકી દો અને મારી રવિડા ગાંડાની મેરડી કીધો શમશાનની માલપા જો સહીની માલપા આગ લાગવા દઉં ને તો મને મહાણના ઝાડવા મને મેલડીને લાદી જાય વાહ અને તેથી મારી મેલડી રમાવે પણ કેવી આવે અરે જાગો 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 એ મારી મેલડી મારી જાગો એ મારી મહાની મેલડી આવો નાના હુલુલુ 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 નાના હુલુલુ મારી પાતાળ માંથી પીંડો કાઢીએ અને દોનું પાડીને શક્તિ એમાં ભાગ પણ એકની બનાવી મારી શક્તિ એ પૃથ્વી એ બોલો બીજો થાયપો મારી શક્તિ તે આભા ભાઈઓને હું મેલી દઉં એ મારી માયાને મેલી દઉં
દુનિયા આખી મેલી દો નો મેલું શક્તિ તારું નામ નો મેલું શક્તિ તારું નામ તારા નામનો દીવાનો તું જ મારી દોલત ને તું મારો ખજાનો એ મારા ભાઈઓને હું મેલી દઉં માયાને મેલી દઉં દુનિયા આખી મેલી દઉં નો મેલું ચામુંડ તારું નામ